વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું શિયાળાનું સ્પેશિયલ મેથીનું લોટવાળું શાક। શિયાળામાં સારા એવા પ્રમાણમાં મેથી ખૂબ જ આવતી હોય ને મેથી ખાવાની ખૂબ મજા પણ આવે છે, તો આપણે મેથીનું લોટવાળું શાક બનાવશું। અહીંયા આપણે એક બંચ મેથી લીધી છે, તો એને આપણે પહેલાં સાફ કરી લઈશું। આવી રીતે એના અલગ પાન કરી લેશું। આવી રીતે દાંડલી થોડી લેશું। આવી રીતે પણ બધી રીતે આમ પણ સાફ કરી શકાય અને એક બીજી રીતે સાફ પણ કરી શકાય। ફટાફટ 5 થી 7 મિનિટની અંદર આપણે સાફ થઈ શકે। તો આવું એક કાણાવાળું વાસણ લેવાનું અને નીચેથી આપણે દાંડલીને આમ ખેંચી લેવાની, એટલે ઉપર પાંદડા રહી જશે તો આપણી મેથી પણ ફટાફટ સાફ થઈ જશે। આપણે ભાજી એકદમ સરસ દાંડલીથી અલગ કરી અને પાણીથી ધોઈ અને એકદમ સરસ કોરી પણ થઈ ગઈ છે, ને હવે આપણે એને સુધારી લેશું। એ પહેલાં હું કહી દઉં મસાલો શું જોશે। અહીંયા આપણે 10 થી 15 કળી લસણની લીધી છે, અને એની જગ્યાએ તમે 10-12 કળી મોટી હોય તો લ્યો તો ચાલે, પણ અહીંયા નાની છે એટલે 10 થી 15 લીધી છે મેં। અહીંયા એક ટમેટું લીધું છે સુધારેલું, અને અહીંયા ચણાના લોટની એક વાટકી લીધી છે। હવે આપણે આવી રીતે એક બંચ બનાવીને આપણે થોડી સુધારી લેશું। તમારે સુધારવી ન હોય તો પણ આવી રીતે વઘાર કરી લો તો પણ ચાલે, પણ હું આવી રીતે જ બનાવું છું। દાંડલીથી બીટી અને આવી રીતે બંચ બનાવીને હું સુધારીને જ બનાવું છું દર વખતે, તો આવી રીતે જ બનાવશું આજે આપણે। આવી રીતે બધી મેથીની ભાજીને આપણે સુધારી લેશું। આપણે બધી સુધારી લીધી છે અને આપણે કાઠિયાવાડી શાક બનાવીએ છીએ, તો આપણે પહેલાં લસણવાળો મસાલો ખાંડી લેશું। ખાંડણીમાં આપણે લસણ ઉમેરી દીધું છે, અને હવે આપણે એમાં મરચું ઉમેરશું। આ કાશ્મીરી મરચું છે, એક ચમચી આપણે કાશ્મીરી મરચું આમાં ઉમેરશું, અને બધું લસણવાળો ચટણી બનાવી લેશું। અહીંયા આપણું લસણવાળી ચટણી ખંડાઈ ગઈ છે, અને આપણે બધું હવે એક વાટકામાં કાઢી લેશું। ગેસ ઉપર આપણે કઢાઈ રાખી છે, અને એમાં આપણે 3 ચમચા તેલ નાખશું। ભાજીના શાકમાં થોડુંક આગળ પડતું તેલ જોઈએ જ। આપણે જે મરચું ખાંડેલું એમાં આપણે પાણી થોડુંક ઉમેરશું। એની અંદર આપણે હળદર ધાણા જીરું ઉમેરી દઈશું। અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું। 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું। અહીંયા આપણે 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, અને જે આપણે મરચું ખાંડેલું એ એકદમ સરસ મિક્સ કરી અને આપણે તેલમાં ઉમેરી દઈશું। અહીંયા આપણે ઉમેરી દઈશું એને સરસ મિક્સ કરી લઈશું। હવે જે ટમેટું સુધારેલું એ પણ અહીંયા આપણે ઉમેરી દઈશું। એને પણ સરસ મિક્સ કરી અને વ્યવસ્થિત આપણે સોતરી લઈશું। અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું, એટલે કે ભાજીના ભાગનું પણ આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું, અને બધું સરસ હલાવી લઈશું। ટમેટા એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું। અહીંયા આપણે હવે ભાજી ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું। થોડી થોડી ઉમેરશું, હલાવીને પછી બીજી મિક્સ કરી દઈશું। ભાજી જ્યારે ઉમેરીએ ત્યારે તો આપણે એમ લાગે ઓહો હો કેટલી બધી થઈ ગઈ, પણ આપણે જેમ હલાવતા જઈશું એમ એ ગળતી જશે। પાછી જે બાકી રહી ગયેલી ભાજી આપણે ઉમેરી દઈશું। આ ભાજી આપણે 3 વ્યક્તિ માટે બનાવીએ છીએ। જો આપણે 6 વ્યક્તિ માટે બનાવવું હોય તો આનું ડબલ કરી દેવાનું માપ। સરસ બધું મિક્સ કરી દેવાનું। ભાજી સરસ મસાલામાં મિક્સ થઈને અને ગળી ગઈ છે, અને હવે આપણે થોડુંક પાણી ઉમેરશું, અડધી વાટકી જેટલું, અને ઢાંકણ ઢાંકીને આપણે એને ચડવા દઈશું।
ભાજીને ચડતા વાર લાગતી નથી, એટલે 2 થી 3 મિનિટ આપણે ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું. 3 થી 4 મિનિટ થઈ ગઈ છે આપણે ભાજી ચડવાને, અને જોઈ લઈએ આપણી ભાજી એકદમ સરસ ચડી ગઈ છે અને એકદમ ચડી પણ ગઈ છે. જો એકદમ ભાજી આપણી સરસ ચડી ગઈ છે. હવે આપણે ગેસ ધીમો કરીને આપણે લોટ ઉમેરી દઈશું. બધું સરસ એક મિક્સ કરી લેશું. એકદમ સરસ આપણે આમ હલાવી લેશું એટલે આપણા ભાજીમાં જરા પણ ગાંઠા નહીં પડે. અહીંયા આપણું શાક એકદમ ઘાટું થઈ ગયું છે, તો હવે થોડું પાણી ઉમેરી અને આપણે 1 મિનિટ સુધી આપણે એને ઢાંકીને રહેવા દેશું. આપણે હજી પીરસવાને વાર હોય તો થોડુંક ઢીલું શાક રાખવાનું અને એવી રીતે આપણે ઉતારી લેવાનું. હવે આપણે ઢાંકણ ઢાંકીને 1 મિનિટ સુધી એને રહેવા દેશું. અહીંયા આપણે ભાજીને સ્લો ગેસ ઉપર 1 મિનિટ રાખી છે અને હવે ભાજીને આપણે જોઈ લઈએ. આપણી ભાજી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. જે લોકોને ભાજી બનાવવામાં મુશ્કેલી થતી હોય, ગાંઠા પડી જતા હોય, તો આવી રીતે ભાજી બનાવશો તો ક્યારેય તમારી ભાજીમાં ગાંઠા પણ નહીં પડે ને એકદમ સરસ ભાજી થશે. જો આપણી ભાજીમાં ક્યાંય પણ ગાંઠા નથી દેખાતા. અને લોટ પહેલાં ચાળી લેવાનો અને શેકવાની પણ જરૂર નથી, અથવા તો તમને એમ ન ફાવે તો તમારે લોટ શેકી લેવાનો. એમને તેલ ઉમેર્યા વગર એકદમ ડ્રાય શેકી લેવાનો. 3 મિનિટ સુધી શેકવાનો. આપણે એકદમ શેકશું અને પછી ભાજીમાં ઉમેરી શકો. પણ હું તો આવી રીતે જ બનાવું છું. આવી રીતે પણ સરસ થાય તો તમે એકવાર આવી રીતે ટ્રાય કરજો. તો તૈયાર છે આપણી મેથીની ભાજી. તો તૈયાર છે આપણું મેથીની ભાજીનું લોટવાળું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગે. તો આવજો.